हेलो कुकिंग क्रेजी चैनल में तमारुं स्वागत है। तहेवारोना दिवसोमां दरेकना घरमां मिठाई बनती होय छे। तो आजनी जे रेसिपी छे एनुं नाम छे दूधना पेंडा, जे एकदम सरल इंग्रेडिएंट्स थी घरे बनाववा खूब ज सहेला छे। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। दूधना पेंडा बनाववा माटे मैं 1 लीटर फूल फेट दूध लीधुं छे। मैं अमूल गोल्ड लीधुं छे, तमे कोईपण फूल फेट दूध लई शको। हवे आपणे एने एक कढ़ाईमां लई लेशुं અને અહીં જે કઢાઈ તમે વાપરો એકદમ જાડા તળિયાવાળી લેવી। હવે દૂધને આપણે હાઈ ગેસની ફ્લેમ પર એક ઉભરો લઈ આવવાનો છે। એક ઉભરો આવે ત્યારબાદ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર આ દૂધને આપણે ઉકાળવાનું છે। તો તમે જોઈ શકો છો દૂધમાં ઉભરો આવી ગયો છે। હવે આપણે ગેસની ફ્લેમ છે મીડિયમ કરી દઈશું અને દૂધને આવી રીતે સતત ચલાવવાનું છે। જ્યારે પણ તમે દૂધના પેંડા બનાવો ત્યારે દૂધને ક્યારે પણ એકલું આવી રીતે છોડી નહીં દેવાનું। સતત તવીથાની મદદથી દૂધને ચલાવતા રહેવાનું અને જે દૂધ ઉકળતા જે મલાઈ છે સાઈડમાં જામતી જાય એને આપણે સ્ક્રેપ કરી અને દૂધમાં મિક્સ કરતી જવાની। તો તમે જુઓ તો દૂધ છે એ સારું એવું ઉકળીને રિડ્યુસ થવા લાગ્યું છે અને હું જે સાઈડની જે મલાઈ જામી જાય છે એને પણ આવી રીતે સ્ક્રેપ કરીને અંદર મિક્સ કરતી જાઉં છું। અને તમે જુઓ તો દૂધ છે અડધું થવા લાગ્યું છે। અહીં જ્યારે પણ દૂધના પેંડા બનાવો ત્યારે દૂધનું જે ક્વોલિટી છે સારી હોય છે, એટલે કે જે ફૂલ ફેટ દૂધ હોય છે એમાંથી જ્યારે તમે પેંડા બનાવો છો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। તો જે મલાઈવાળું દૂધ હોય એ જ વાપરવું। તમે જોઈ શકો છો દૂધ ઉકળીને અડધું થઈ ગયું છે। હવે આપણે મીઠાશ ઉમેરીશું। તો મેં 1/4 કપ જેટલી ખાંડ ઉમેરી છે। તમે તમારી રીતે મીઠાશ વધતા ઓછી કરી શકો। અને ત્યારબાદ એમાં 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી દેશો અને એને પણ મિક્સ કરી દેશો। દૂધ જ્યારે ઉકળતું હોય છે ત્યારે એમાં થોડી ઘણી મીઠાશ દૂધની પણ આવી જતી હોય છે, એટલા માટે ખાંડનું પ્રમાણ બને ત્યાં સુધી ઓછું રાખવું। હવે આપણે આ દૂધને એકદમ થીક પેસ્ટ બને ત્યાં સુધી ઉકાળવાનું છે, એટલે કે એમાંથી આપણે પેંડા વાળી શકવા જોઈએ। તો આ બધી વસ્તુ કરતાં મીડિયમ ગેસની ફ્લેમ પર મને અડધીથી પોણી કલાક જેવો સમય લાગ્યો છે। અને તમે જુઓ તો હવે માવાનું ટેક્સચર આવવા લાગ્યું છે, જે તમે જોઈ શકો છો બબલ્સ આવી રહ્યા છે। આ બબલ્સ છે બંધ થઈ જાય અને થોડું ઘણું ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આને ચલાવવાનું છે। આ સ્ટેજ ઉપર તવીથાની મદદથી સતત આ મિશ્રણને ચલાવવાનું છે અને બબલ્સ આવે છે ત્યાં સુધી ચલાવતા રહેવાનું। અને જો થોડી ઘણી પણ તમે ઉતાવળ કરશો ગેસ બંધ કરવામાં અને જો મિશ્રણ થોડું ઘણું ઢીલું રહી જશે તો પેંડા વળશે નહીં। તો ખાસ વસ્તુ એ યાદ રાખવાની। તો હવે તમે જુઓ તો એકદમ ટેક્સચર આવી ગયું છે માવા જેવું। અને જ્યારે આપણે શીરો બનાવીએ ત્યારે શીરો કડાઈને છોડી દે એમ અહીં પણ પેંડાનું જે મિશ્રણ તૈયાર થયું છે એ પણ કડાઈને છોડી રહ્યું છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે। તો બસ આપણું પેંડાનું આ મિશ્રણ તૈયાર છે। આપણે ગેસ બંધ કરી દઈશું અને આ જે મિશ્રણ છે એને એક પ્લેટમાં લઈ લેવાનું છે અને એને આવી રીતે તવીથાની મદદથી પાથરી દેવાનું અને એકદમ ઠંડુ થાય ત્યારબાદ આપણે એમાંથી પેંડા વાળીશું। તો અડધીથી પોણી કલાક જેવો સમય લાગશે આ મિશ્રણને ઠંડુ થતાં। તો એ ઠંડુ થાય ત્યારબાદ આપણે એમાંથી પેંડા બનાવીએ। તો મિશ્રણ એકદમ ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। હવે આપણે એને એક વખત પહેલાં તો ભેગું કરી લેશું અને એકદમ તમે જુઓ તો લોટ બંધાઈ જાય એ રીતું થઈ જાય એટલે આ મિશ્રણ પરફેક્ટ છે પેંડા બનાવવા માટે। હવે આપણે હાથને ઘીવાળા કરી લેશું અને એમાંથી મીડિયમ સાઇઝના પેંડા બનાવી લેશું। અને તમે જુઓ તો મેં એક મીડિયમ સાઇઝનો પેંડો છે વાળી લીધો છે અને થોડોક એને હાથેથી પ્રેસ કરી દઈએ તો આપણો આ પેંડો તૈયાર છે। એકદમ કણીવાળા દૂધના પેંડા છે એ છે ને ઘરે બનાવે એકદમ આસાન। હવે આપણે એને એક પ્લેટમાં રાખી દઈએ અને આ જ રીતથી આપણે બીજા બધા પેંડા બનાવી લઈએ। તો મારી પાસે બધા પેંડા તૈયાર થઈ ગયા છે। 1 લીટર દૂધમાંથી અહીં મારી પાસે 9 પેંડા તૈયાર થયા છે અને હવે છેલ્લે આપણે એને પિસ્તાથી ગાર્નિશ કરી દઈશું। તો આ તહેવારોમાં તમે બહારની ભેળસેળવાળી મીઠાઈ કરતાં એક વખત ઘરે આ રેસીપી જરૂરથી બનાવજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય।